હાય ફ્રેન્ડ્સ, કેમ છો? મજામાં? તો આજે આપણે બનાવીશું ફ્રેશ ફેસ્ટ બાય ક્રિસ્પી બ્રેડ રોલ, વેજ રોલ પણ કહી શકાય. એના માટે એક કેબેજ લઈ લઈશું, બારીક બારીક કટ કરી લઈશું, ગાજર અને કેપ્સિકમ. આને આ રીતે એકદમ પતલી પતલી સ્લાઇસમાં કટ કરી લઈશું. એ જ રીતે આપણે ગાજરને પણ આ જ રીતે કટ કરી લઈશું અને કેપ્સિકમને પણ આ જ રીતે કટ કરી લઈશું. એકદમ ફટાફટ બનીને તૈયાર થઈ જાય છે આ બ્રેડ રોલ, ને ઉપરથી એકદમ જ સરસ ક્રન્ચી ને ક્રિસ્પી હોય છે ને અંદરથી આ ભરપૂર સ્ટફિંગ મળે છે. થોડી એવી કોબીજ બારીક કટ કરીને લઈ લઈશું. એક પેનમાં 1 ચમચો તેલ મૂકી દઈશું. જે સ્પાઇસી મરચી આવે છે એ મરચી લીધેલી છે. 3 મરચીને બારીક બારીક કટ કરીને એડ કરી દઈશું. મરચી આ રીતે થોડી સતળાય એટલે થોડી એવી હળદર એડ કરી દઈશું. આ સ્ટેજ પર તમે અન્ય કોઈ ગ્રીન સબ્જી એડ કરી શકો. મેં અહીંયા ઓનિયન, કોબીજ અને ગાજર લીધેલું છે. તમે તમારી મનપસંદ સબ્જી એડ કરી શકો. આ રીતે બારીક બારીક કોબીજ, ગાજર, કેપ્સિકમ કટ કરી લીધેલું છે. આ રીતે આપણે થોડું થોડું એડ કરી દઈશું ને ચલાવતા રહીશું. આ સ્ટેજ પર તમારે એ જ સબ્જી પહેલાં એડ કરવાની કે જે થોડી હાર્ડ હોય, કારણ કે આમાં આપણે વધારે કોઈ પણ સબ્જીને શેકવાની નથી. થોડું કાચું પાકું જ રાખીને આપણે એને સાઈડ પર કરી દેવાનું છે. તો એ માટે અહીંયા મેં ગાજરને પહેલાં એડ કર્યું છે. એ જ રીતે આપણે કેપ્સિકમ પણ એડ કરી દઈશું ને આ રીતે થોડું એવું ચલાવી લઈશું ને ત્યારબાદ કોબીજને પણ એડ કરી દઈશું ને એને પણ થોડું ચલાવી લઈશું ને થોડા એવા મસાલા કરી લઈશું. અહીંયા કેટલું કોબીજ, કેટલું ગાજર, કેટલું કેપ્સિકમ એ મેં બતાવ્યું નથી, કારણ કે એ તમારે જેટલા બ્રેડ રોલ બનાવવા હોય એ પ્રમાણેનું સ્ટફિંગ તૈયાર કરી શકો. બસ આ રીતે થોડું કાચું પાકું જ આપણે એને ચેડવવાનું છે અને સાઈડ પર કરી દેવાનું છે. તો મિત્રો, તમે પણ બનાવજો, કારણ કે બાળકોનો ફેવરિટ આ નાસ્તો એવો તૈયાર થાય છે અને મસાલા પણ બહુ ઓછા લાગે છે અને એકદમ હેલ્ધી ડીશ બને છે. ઘણીવાર એવું બનતું હોય છે કે બાળકો શાકભાજી, બધા જ શાકભાજી નથી ખાતા હોતા. તો એ જગ્યાએ તમે આ રીતે જે શાકભાજી નથી ખાતા એ બધા જ શાકભાજી એડ કરી અને ફૂલ વિટામિન સાથે તમે આ નાસ્તો બનાવી શકો ને ખવડાવી શકો. હવે આમાં અડધી ચમચી મરી પાવડર એડ કરી દઈશું. સ્વાદ પ્રમાણે નમક એડ કરી દઈશું. અડધી ચમચી આમચૂર પાવડર. ત્યારબાદ 1 ચમચી કોર્નફ્લોર પાવડર એડ કરી દઈશું ને આ રીતે એકદમ ચલાવી લઈશું. હવે આને થોડું એવું મિક્સ કરી લઈશું. એક વાટકામાં 1 ચમચી મેંદાનો લોટ લઈશું. 4 ચમચી પાણી એડ કરીશું ને આ બેટર મિક્સ કરી લઈશું. રોલ બનાવવા માટે અહીંયા મેં સેન્ડવિચના બ્રેડ લીધેલા છે, નાના બ્રેડ લીધેલા છે. તમે મોટા પણ લઈ શકો. આ જે બેટર બનાવ્યું છે એ આપણે આ જે બ્રેડ રોલ છે એને લોક કરવા માટે બનાવ્યું છે. તો હવે બ્રેડ લઈ લઈશું અને પાટલા પર આ રીતે જે રીતે રોટલી વણીએ એ જ રીતે આને વણી લઈશું. પ્રેશરથી આને વણશો એટલે એકદમ જ કુણપ આવી જશે ને એકદમ પતલું એવું આ બ્રેડ શીટ તૈયાર થઈ જશે. તો આ રીતે પાટલી પણ વણી અને રોટલી જેવું પતલું વણી અને આ બધી જ બ્રેડ શીટ આપણે તૈયાર કરી લઈશું. અને આ રીતે ચમચીથી સ્ટફિંગ લઈ અને આ બ્રેડની અંદર ભરી દઈશું. જે બેટર બનાવ્યું છે મેંદાના લોટનું એને ફરતું આંગળી વડે કે બ્રશ વડે લગાવીને આ રીતે હાથથી દબાવીને આને લોક કરી લઈશું. અહીંયા એ વાતનું ધ્યાન રાખવાનું છે કે આ બ્રેડ રોલ બરાબર લોક થઈ જવો જોઈએ, નહીં તો તેલમાં જતી વખતે તમારું આ સ્ટફિંગ નીકળી શકે છે અને રોલ તૂટી શકે છે. તો આ રીતે હાથથી સાઈડ પર કિનારી દબાવી પ્રેસ કરી હાથ અને લોક કરવાનો છે. જોઈ શકો છો એકદમ લોક થઈ જાય છે. સ્ટફિંગ આપણું બધું જ એકદમ અંદર રહી જાય છે. થોડું એવું તેલ એક બાઉલમાં આપણે ગરમ કરીશું અને જેમ પૂરી તળીએ એ જ રીતે આને તળી લઈશું.
તો આને મીડિયમ આંચ પર ત્યાં સુધી તળીશું જ્યાં સુધી ગોલ્ડન બ્રાઉન કલર ન થઈ જાય. આ બ્રેડ રોલ ઉપરથી એકદમ ક્રન્ચી ક્રિસ્પી બને છે, અંદરથી ભરપૂર સ્ટફિંગ મળે છે. ખાવામાં બધાને ખૂબ જ સરસ લાગે છે. તો તમે પણ બનાવજો અને મને જરૂરથી જણાવજો કે તમને કેવી લાગી મારી આ રેસીપી. ફરી મળીશું આપણે એક નવી રેસીપી સાથે. ત્યાં સુધી આવજો. થેન્ક યુ ફોર વોચિંગ.